કચ્છમાં સાંસદ ભાજપના 6 એ 6 ધારાસભ્યો ભાજપના છે તો જિલ્લા પંચાયતમાં ભાજપનું શાસન થઈ જતા આજે ભુજના કમલમ ખાતે ઉજવણી કરાઈ હતી નગરપાલિકામાં ભાજપનું શાસન અને અગાઉ કચ્છની 10 તાલુકા પંચાયત પૈકી 8 માં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું અને લખપત અને અબડાસા એમ 2 માં કોંગ્રેસનું શાસન હતું પરંતુ આ બંને જગ્યાએ પણ હાલે બીજી ટર્મના હોદ્દેદારોની નિમણૂક વખતે પ્રમુખ ઉપપ્રમુખની વરણીમાં ભાજપના સદસ્યોની બહુમતી સાથે વરણી થતા 10-10 તાલુકા પંચાયતોમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થાપિત થયું છે આવી રીતે કચ્છમાં સાંસદ તમામ ધારાસભ્યો અને તમામ સ્થાનિક સ્વરાજ્યની સ્થિતિઓમાં પણ ભાગવો લહેરાવ્યો છે અને કચ્છ કોંગ્રેસ મુક્ત થયું છે જણાવી દઈએ કે કચ્છ ભાજપે મીઠાઈ વહેંચી છે કચ્છમાં કમલમ ખાતે ઉજવણી કરવામાં આવી છે કચ્છના કમલમ ખાતે ઉજવણી કરાઈ છે ભાજપ દ્વારા 6-6 ધારાસભ્ય ભાજપના જિલ્લા પંચાયતમાં ભુજનું શાસન થઈ જતા આજે ભુજના કમલમ ખાતે ઉજવણી કરવામાં આવી છે નગરપાલિકામાં ભાજપનું શાસન અને અગાઉ કચ્છની 10 તાલુકા પંચાયત પૈકી 8 માં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું અને લખપત અને અબડાસા એમ 2 માં કોંગ્રેસનું શાસન હતું પરંતુ આ બંને જગ્યાએ પણ હાલે બીજી ટર્મના હોદ્દેદારોની નિમણૂક વખતે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણીમાં ભાજપના સદસ્યોની બહુમતી સાથે વરણી થતા 10-10 તાલુકા પંચાયતોમાં પણ ભારતીય જનતા પાર્ટીનું ભગવો લહેરાવ્યો છે તે ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થાપિત થયું છે તો આવી રીતે કચ્છમાં સાંસદ તમામ ધારાસભ્યો અને તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પણ ભગવો લહેરાવ્યો છે અને કચ્છ કોંગ્રેસ મુક્ત બન્યું છે